પણ જો રીજી જાય ને તો રાજ આપી દે. રીજે તો એક સિગરેટમાં રીજી જાય, રીજે તો એક અંતરની નાની એમથી શીશીમાં રીજી જાય, રીજે તો એક ગુલાબની નાની એમથી પાંદડીમાં રીજી જાય. પણ એને રીઝાવતા આવડવું જોઈએ, એને મનાવતા આવડવું જોઈએ તો રીજે ભાઈ. મારા નાવડા ગામનો વ્યવહાર, મારા નાવડા ગામનો બેઠેલો મારા કાંતિના મોડા ભાગનો મામો. તને બોલાવું, તને મનાવું રે મારા મામા. કારણ કે જગતના શોખની માલિપા જેને નાના નાનપણમાં માયા લાગી ગયો ઈ મામાની વાત છો ભલામાં. મન નાના નાનપણમાં માયા લગાડી, મન નાનપણમાં મન મામાએ માયા લગાડી, મન માયા લગાડી. પણ જ્યારથી મારા મામાએ બાવડા ઝાલ્યા ત્યારે જગતના શાળે ખૂણાની માલપા અત્યારે કોઈ એવું ગામડું બાકી ન હોય, કોઈ સિટી બાકી ન હોય જ્યાં એમ કહેવાય છે કે આ મારા ભુવાને કોઈ ઓળખતું ન હોય ભલામણ. પણ એનું થાવું પડે તો કાક થાય, બાકી જગતના શોખની માલપા એમના મફતમાં ન મળે. નથી મફતમાં મળતા એના તો કાક મૂલ ચૂકવવા પડે અમારા વાલા વાલા વાલા. એ મારા હાડ સાંભળાનો એ વ્યવહાર, એ મારા જીવનનું એ જીવાયું. એ મારા હાડ સાંભળામાં જીવ છે ને જીવ છે મામાના નામ ઉપર કરી દીધો છો જગતના શોખમાં. એ અંદરથી શ્વાસ નીકળે ઈ શ્વાસે મામાના નામે કરી દીધો છે ત્યારે મામો આવ્યો છે, કઈ આમનો મામો નથી આવ્યો ભલામણ. અને ઈ મામો આવ્યો છે, મામાને બે કડીની માલપા રમાડું મામો રાજી થાય. પણ કેવો મામો બાપ? હા હા ખબર છે, કારણ કે મારો નિશાળ વાળો મામો કેવો મામો. અને પાછો આપણે ભાવનગરમાં આવો તો તમને ખીચડા વાળા મામા જોવા મળે, ખેડૂતો વાળા મામા જોવા મળે, પંજા વાળા મામા જોવે, લીમડા વાળા મામા જોવે. પણ આજ આ ગામની માલપા નિશાળ વાળા મામા. સમજાણું કઈ નિશાળ વાળા મામા એટલે એની નિશાળમાં એક ફેરી આવી જાવ જો ભલામણા એ ઈ જે કે પ્રમાણે ભણો અને જગતના શોખની માલપા જો કાઈ તમને પાછા પડવા દે. તેથી તો આજ નાવડા ગામની માલપા મારો નિશાળ વાળો મામો ન હોય. પણ સચિનભાઈ એક ફેરી એની નિશાળમાં આવવું પડે તો વાત થાય ભલામણા. બે ઘડી નિશાળ વાળા મામા દેવનો કાળીંગો રાગ કરું મામો રાજી થાય તારે. હિમાડે લઈ જઈ મનસે તાર તો નાય. મનુષ્ય ત્રીસ તો આ જગ્યામાં આ ગામમાં મારા
નિશાળ વાળા મામા તને કોણ માને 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 ઓછી મૂડી નો ભાગ્યો બની જાય મારી ઓછી મૂડી નો ભાગ્યો બને એ જગતના શોખની માલમાં દુનિયાનું ધન બની જાય વગર ઢોકળાનો વકીલ બની જાય કેસ કબડા થઈ ગયા હોય ભલા માણા જો કોર્ટના પગથિયા નો સડી જાય તેથી જગતના શોખની માલપા મામો ન હોય ઘણાને એવું થતું હોય કે અમારા કેસના સુકાદા નથી આવતા પણ કોક દાડો જો આજ નાવડા ગામની માલપા નિશાળવાળો મામો બેઠો હોય એના પારે જઈ એ કાગડિયા મૂકી દો ને સવારનો દી સડે પેલો પોર થાય અને ભલા માણસ જો જજના જજમેન્ટ નો ફેરવી નાખે તેથી તો જગતના ચોકની માલપા મારું નિશાળ વાળો મામો ન હોય હો મામા તુજી અમારી કોર્ટ અને તુજી અમારો કાયદો કાયદો દેવ એક નિશાળ વાળો મામા બોલું છું. હા મામા કોઈ દુખિયારો મારા પારે આવે કોઈને દુખને ભાંગીને ભૂકો ન કરું ને તો નિશાળ વાળો મામા મટી જાવ હો. હા મામા મન વેળાયું પડે હા ભરે મન નિશાળ વાળો મામો હા ભરે માયામાં હલવાણો મૂડીમાં હલવાણો કુટુંબમાં હલવાણો અંતે આયો મારા મામાના પારે લાલો લોભે હલવાણો જગતના ચોકની માલમાં બોલે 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 મારો મામો બોલે હો કે માયામાં હલવાણો મૂડીમાં હલવાણો જગતના શોખની માલમાં કુટુંબમાં હલવાણો ભાઈમાં હલવાણો અને ભાઈબંધમાં છેલ્લે હલવાઈ ગયો ઘણા હોય ને ભાઈ ખબર છે કે વાંક હોય તે છતાંય પણ જો ભૂલ ન સ્વીકારતા હોય એને આપણે શું કેવું હવે હા પણ છેલ્લે જ્યારે બધી બાજુથી હલવાઈ જાય ને ભાઈ તારે આવા કોઈ ધર્મને પકડી લે તો બેડો પાર થાય પણ ધર્મની આગળ ભૂલ તો સ્વીકારવી પડે ને ભાઈ ધર્મની હામાં તમે બાહું ભીડો તમે જગતની માલિપા તમે ગોત્યા હાથ ના હોય પછી મામા હોય કે મેલડી હોય હા પણ એની હામાં બાહુ ભીડો તો ન મેળાવે પણ એના શરણમાં પડી જાવ ને હા એ એક ફેરી એના શરણ પકડી લ્યો અને પછી મારો મામો કે જો દુનિયા બતાવું જો દુનિયાની માલપા તને રાજા નો બનાવું ને તેથી તો નાવડા ગામની માલપા મને નિશાળ વાળાને ખોટ બેઠે હોય ખોટ બેઠે હોય જીવડો જાતો રહેશે રહેશે પણ અમારા કર્મમાંથી મારો મામા તું જાતો
લખીડાનો ટેકો કહેવાય. હે મારા લખીડાનો ટેકો. હે મારા મોજીલા રે મામા, તમે આવો ને મારી હામા. તારા દર્શનની વાતની મામા જોતો રે. એ તારી નિશાળે આવીને મામા હું તો રોતો રે. એ તારી નિશાળે આવીને મામા હું તો રોતો રે. બીજા નથી મામા મારે જોતા રે. બદલાવ બીજા મામા નથી જોતા રે. તો ભાણા હવે મોજ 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 બસ મોજ કરાવે રે. કરાવે રે. જહો મામા, પ્રેમથી બોલો મામા દેવની જય.